અહીંયા આપણને એક સ્ટાંજા પોએમની આપેલી છે વેનીલા ટ્વિલાઇટની, આપણે એના આન્સર કરવાના છે. પેલા તો સ્ટાંજા શું છે? પોર મી એ હેવી ડોઝ, જે પોએટ છે એમ કે છે, પોર મી હેવી ડોઝ ઓફ એટમોસ્ફિયર બીકોઝ આઈ વિલ ડોઝ ઓફ સેફ એન્ડ સાઉન્ડલી, હું સેફ અને સાઉન્ડલી સૂઈ શકું. બટ આઈ વિલ મિસ યુ આર્મ એન્ડ આર્મ્સ અરાઉન્ડ મી. આ બધી વાત સાચી, પણ તું મારી સાથે હોય તો એક અલગ વાત છે. હું મિસ કરું છું કે જ્યારે તું જીવતી હતી, પોતાની પ્રેયસી જ્યારે જીવતી હતી ત્યારે એની સાથે રહેતી એના જે સંગાથ છે એ સંગાથની સુવાસ નહીં મિસ કરે છે. તો મિસ યોર આર્મ્સ, એની બાહોને એના આલિંગનને મિસ કરે. આઈ વિલ સેન્ડ એ પોસ્ટ કાર્ડ ટુ યુ ડિયર because I wish you were here, you were here. હું એવી ઈચ્છા કરું રાખું છું કે તું મારી સાથે હોય. તું મારી સાથે એટલે કોણ? તો કે લેખકના જે વહાલા, એમના જે પત્ની છે જે અત્યારે નથી, એમ કહે છે કે હું એવી કલ્પના કરું છું તું મારી સાથે હોય એવી મને ઈચ્છા છે. I will watch the night turn light blue. હું જાગવા તૈયાર છું. બટ ઇટ્સ નોટ ધ સેમ વિધાઉટ યુ. પણ પેલા આપણે રાત્રિ દરમિયાન વાતચીત કરતા, હસતા, બોલતા, અને આખી રાત ક્યારે પસાર થતી ખ્યાલ ન હતો, એમ આજે પણ કે હું તૈયાર છું, પણ હવે એ રાત છે હસતા રમતા નહીં, તારા વિયોગમાં થશે. ઠીક છે, એવું કે છે. શું કામ એવું વિયોગમાં થાય? વિધાઉટ યુ હવે એના જેવી નથી રહી ભાઈ, પેલા જેવું નથી. આપણે આપણી સ્કૂલમાં અત્યારે જે ફ્રેન્ડ છે ને, એ ફ્રેન્ડ બધા ભેગા હોય ને, આપણે જે દિવસો છે ને, પછી જ્યારે સોસાયટીમાં જ્યારે આપણો રોલ શરૂ થશે એજ્યુકેશન પછી, પછી આપણે જોઈએ તો આપણું લાઈફ છે એવું જ હશે. મિત્રો વગરની લાઈફ છે ને સારી નથી. બીકોઝ ઇટ ટેક્સ ટુ વિસ્પર ક્વાઇટલી. કારણ કે કોઈ રાત્રિ જ્યારે પસાર, અંધકારનો સમય, મુશ્કેલીનો સમય, રાત્રિ એટલે આપણે અંધકારનો સમય, મુશ્કેલીનો સમય ઉગણીએ, તો ત્યારે બે વ્યક્તિ કોઈ આપણને સાંત્વન આપવાવાળું, આપણે મનની વાત સાંભળવાળું જોઈએ એવું ઈ કહે છે. તો એના ક્વેશ્ચન જોઈએ. વોટ ડઝ ધ પોએટ રિક્વેસ્ટ હિઝ બિલોવડ? પોએટ છે એમના જે પ્રેયસી છે એમને શું રિક્વેસ્ટ કરે છે? ટુ પોર, કઈ વસ્તુ પોર? તારી હતું જો, પોર મી એ હેવી ડોઝ ઓફ એટમોસ્ફિયર. તો પોએટ રિક્વેસ્ટ, ડઝ હતું એટલે એસ લગાડવાનો રિક્વેસ્ટમાં. હિઝ બિલોવડ ટુ પોવર એ હેવી ડોઝ ઓફ એટમોસ્ફિયર ઓન હિમ. થઈ ગયું, વેરી ઇઝી. વોટ ડઝ ધ પોએટ વિશ? પોએટની ઈચ્છા શું છે? તો કે આર યુ, જો આઈ વિશ, તો ધ પોએટ વિશસ, આઈ વિશની બદલે અહીંથી લખી નાખવાનું ક્વેશ્ચનમાંથી શું, ધેટ હિઝ બિલોવડ ઇઝ વિથ હિમ. યુ વેર હિયર એટલે હિઝ બિલોવડ, યુ એટલે હિઝ બિલોવડ, ઇઝ વિથ હિમ, હિયર મીન્સ એની સાથે હોય. આપણે હિયર ન લખાય, ધેર લખી શકું હિયરનું ઇન્ડાયરેક્ટ સ્પીચની જેમ. વાય ઇઝ ધ નાઇટ નોટ સેમ ફોર ધ પોએટ એઝ બિફોર? પહેલા જેવી કેમ એને રાત્રિ નથી લાગતી? તો કે ધ નાઇટ ઇઝ નોટ સેમ, ક્વેશ્ચનમાંથી લખો, ફોર ધ પોએટ એઝ બિફોર બીકોઝ, રીઝન શું? હિઝ બિલોવડ ઇઝ નોટ વિથ હિમ, તો કે ત્યાં નથી એટલે, વિધાઉટ યુ એટલે નથી એની સાથે. ઠીક છે, એટલે કે જો સાથે હોત તો રાત્રિ ખૂબ સારી રીતના હસતા હસતા રમતા રમતા પસાર થઈ ગઈ, સાથે નથી એટલે એના વિયોગમાં, એના વિચારોમાં, એની યાદમાં એને મિસ કરતા કરતા પસાર થાય છે. સેમ નથી એમ, પહેલાં એ રાત્રિ તો પહેલાંય પસાર થતી, અત્યારેય પસાર થાય છે, પહેલાં હસતા હસતા રમતા રમતા વાતો કરતા કરતા આનંદની ક્ષણોમાં પસાર થતી, આજે પસાર થાય જ છે પણ દુઃખની ક્ષણોમાં, એટલે એમ સેમ નથી. ઠીક છે, ઓકે.